हरिओम, केम छो बधा? मजा माने? आज आपणे अंग्रेजी વિષયમાં લેસન 5 હિયર એન્ડ ધેર નું પુનરાવર્તન આપણે આગલા ક્લાસમાં પણ કર્યું હતું, હેને? યાદ છે ને? એમાં સમજૂતી આપણે સમજ્યા, હિયર અથવા ધેર વડે ખાલી જગ્યા પણ પૂરી, હેને? પર આપણે વળી પાછું નીચે તેર ક્રમ સુધી તો આપણે ખાલી જગ્યા પૂરી. હવે તમારી નોટબુકમાં લખો 14 ક્રમ નંબર 14 તે આપણે ખાલી જગ્યા આપણે હિયર અને ધેર વડે ખાલી જગ્યા પૂરીશું. કારણ કે તમે લખશો તો તમારે તૈયાર પણ થશે અને તમારે તે યાદ રાખવાનું છે. ખાલી લખીને તૈયાર નથી કરવાનું, પણ યાદ પણ રાખવાનું છે કે ધીસ વડે પૂછાય ખાલી જગ્યામાં કયો શબ્દ આવે, હિયર આવે કે ધેર આવે, કે ધેર સાથે ધેટ વડે પૂરાય ખાલી જગ્યામાં, ધેર વડે પૂરવાની છે ખાલી જગ્યામાં ધેટ શબ્દ આપ્યો ત્યારે, કે હિયર શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે. બરાબર? તો ક્રમ 14 This is a brinjal. Brinjal. બરાબર? This is a brinjal. તો શું આવશે? It is ખાલી જગ્યા. This is a brinjal. It is a ખાલી જગ્યા. બરાબર? તો શું આવે? તો આવશે હિયર. શું આવશે? હિયર. પછી છે 15મી ખાલી જગ્યામાં, આ 15મી ખાલી જગ્યામાં લખજો આ બ્રિંજલ આવી ગયેલ છે ને, એટલે અહીંયા આપણે પપૈયા લખશું. શું લખીશું? પપૈયા. It is here. હવે that is an owl. It is ખાલી જગ્યા. તો શું આવશે? there. શું આવે? there. પછી છે 16મી ખાલી જગ્યા. This is a શું આવશે? bird. This is a bird. It is ખાલી જગ્યા. તો શું આવશે? ear. શું આવે? ear. પછી છે 16મી, 25, 17મી ખાલી જગ્યા. This આપણે ધેટ લખીશું. that is એ લખીશું, એ ટમાટો. બરાબર? that is એ ટમાટો. it is ખાલી જગ્યા. તો શું આવશે? ઇટ ઇઝ ખાલી જગ્યા. તો શું આવશે? ધેર. શું આવે? ધેર. યાદ જ રાખવાનું કે હિયર અને ધેર વડે જ્યારે ખાલી જગ્યા પૂરવાનું આવે તો ધીસ વાક્ય લખ્યું હોય, જાણે કે ધીસ ઇઝ અ પપૈયા, ઇટ ઇઝ, તો ત્યારે હિયર જ આવે, અને ધેટ ઇઝ એન આઉટ હોય અને ઇટ ઇઝ પછી ખાલી જગ્યા હોય તો તેની આરે ધેર આવે. બરાબર? હવે 18મી ખાલી જગ્યા, ધીસ ઇઝ અ કેટ. ઇટ ઇઝ ખાલી જગ્યા. તો શું આવશે? આ ટોપી છે પણ ક્યાં છે? તો અહીંયા છે, એટલે હિયર. હિયર એટલે અહીં થાય ને, અહીં છે. હવે ફરી આ જે લખાવી ખાલી જગ્યા એનો મહાવરો કરી જઈએ. ધીસ ઇઝ અ પપૈયા.
it is here. That is an owl, it is there. This is a bird, it is here. That is a tomato, it is tomato, tomato, it is here. Here છે કે તે છે જો તો that is a tomato, it is there છે બરાબર યાદ રાખી લેવાનું કે this જો this યાર this વડે જ્યારે કોઈ વાક્ય લખાયેલું હોય ત્યારે ખાલી જગ્યામાં here જ આવે here and here અથવા there વડે ખાલી જગ્યા પૂરવાની હોય ને ત્યારે this આવે તે here આવે અને that આવે there આવે બરાબર that is a tomato it is there this is a cat it is a here બરાબર હવે 19 મી ખાલી જગ્યા This is a chili. It is खाली जगह. तो दिस सारे से मुकाम जे here अथवा जे वाले खाली जगह पूरे तो सो आओ से here. आ अने अनी अने पेलो पेलु पेली पेलु साथे क्या है देखे ही सारे हियर अने धेट साथे धेट बराबर बीस भी खाली जगह धेट इज अ मंकी अ मंकी इट इज याद राखजो दिस इज अ चिली इट इज तो के हियर आवे अने धेट इज अ मंकी इट इज तो धेट आरे धेर आवे दिस आरे हियर वडे खाली जग्या पूरवानी अने धेट साथे ई धेर धेर नी तो धेर वडे खाली जग्या पूरवानी होय छे बराबर हवे आपणे જે આપણે કવિતા પાઠમાં આવતી હતી યાદ છે તમને પુનરાવર્તનમાં આપણે કવિતા અને તેના ઉચ્ચાર પણ લખીશું બરાબર ફરી એકવાર કવિતા અને તેના ઉચ્ચાર લખીશું તો લખો નીચે આપેલ नीचे आपेल कविता अने अने तेना उच्चार लखो कविता अने तेना उच्चार लखो Child,
M I chat M I और है P child M I M I I love and play. I love and play. I love and play. I love and play the whole day the whole day the whole day the whole day I hardly ever cry I hardly ever cry I hardly ever cry. फरी आपने अनुमान करी जाए. My house is red. A little house. A happy child am I. I laugh and play the whole day. I hardly ever cry. बराबर तमाम तुमने जारे पेपर में के वर्कशीट में कविता और तेना उच्चार लखवानो के तो उच्चार लखवानो छे तेना अर्थ लखवाना नथी बराबर आ रीते कविता पेली हसे आ तुम्हारे कविता नी कविता जे आपेली होय तेनी नीचे तेना उच्चार लखवाना छे हवे आगळ लखीजु के I have a dream. I have a dream. I have Kavita Farajiyat Lakhwani che notebook ma punaravartan karine barabar I have a dream. I have I am a I have a dream. A dream. A green, green tree. A green, green tree. A green, green tree. A green green tree. Green green tree. Tree. A green green tree. Green green tree. Save me to save me save me to save me to save me to save me from the sun from
and under it, and under it, and under it, and under it. I often sit. I often. I often sit. I often sit. I often sit. I have a tree, a green green tree, to shade me, to shade me from the sun, and under it I often sit. I often sit. अबे आगे लिखिए. When all my when all my when all my when all my all my play is done. Play is done. Play is done. Play is done. बराबर. My house is red, a little house, a happy child, I laugh and play. The old day, I hardly ever cry. I have a tree, a green green tree. पची चे to save me if from the sun and under it. I often sit when all my play is done. એનું ગુજરાતી થાય મારું ઘર લાચે પણ નાનું ઘર છે. હું બાળક છું. હું આખો દિવસ બહુ જ રડું છું. મારી પાસે ઝાડ છે. કેવું છે? લીલું લીલું ઝાડ છે. મારો પડછાયો સૂર્ય તરફનો છે. તેની છાયામાં હું બેસું છું. ઝાડની નીચે બેસું છું એમ. જ્યારે મારું બધું મારું પતી જાય છે ત્યારે ક્યાં બેસે છે? ઝાડની નીચે બેસે છે. બરાબર. આ છે અંગ્રેજી આમાં આપે કવિતા અને તેના અંગ્રેજી ઉચ્ચાર આપણે લખ્યા અને તેનો અર્થ પણ સમજ્યા. બરોબર ને? હવે આપણે થોડાક જે સ્પેલિંગ છે તે આપણે લખીશું. બરાબર. નીચે આપેલ અંગ્રેજી સ્પેલિંગ સામે તેના
अंग्रेजी उच्चार उच्चार अने गुजराती अर्थ और लघु। હવે તમને સૂચના આ પ્રમાણે છે કે નીચે આપેલ અંગ્રેજી સ્પેલિંગ સામે તેના અંગ્રેજી ઉચ્ચાર અને ગુજરાતી અર્થ લખો। માનો અહીંયા છે હાઉસ, સ્પેલિંગ ઉચ્ચાર અને અર્થ લખેલા છે। સ્પેલિંગ ઉચ્ચાર અને અર્થ આ રીતે લખેલું છે। સ્પેલિંગ આપેલું છે તમને હાઉસ નું, બરોબર। હાઉસ નો સ્પેલિંગ આ રીતે આપેલું છે, તમને ઉચ્ચારણ ખબર છે કે હા હા હાઉસ નો સ્પેલિંગ છે। હાઉસ એટલે ઘર થાય, બરોબર। આ રીતે તમને આપેલું છે કે નીચે આપેલ અંગ્રેજી સ્પેલિંગ સામે તેના અંગ્રેજી ઉચ્ચાર અને તેના અંગ્રેજી ઉચ્ચાર અને ગુજરાતી અર્થ લખો। તો તમને આ હાઉસ નો જે સ્પેલિંગ આપેલું છે હવે તમને ખબર પડે, ખબર તો છે કે આ હાઉસ નો સ્પેલિંગ છે। હવે તમે હાઉસ નો ઉચ્ચાર લખી નાખ્યો અને અર્થમાં ઘર લખ્યું। હવે પણ જો એમ લખે કે નીચે આપણે શબ્દો સામે તેના સ્પેલિંગ લખો તો કેવી રીતે લખવાના છે? તો નીચે આપેલ શબ્દો સામે તેના સ્પેલિંગ અંગ્રેજી સ્પેલિંગ લખો, બરોબર। આ રીતે સૂચના હોય તો અહીંયા શબ્દ હશે અને અહીંયા તમારે સ્પેલિંગ લખવાનું છે, બરાબર। તો અહીંયા હશે કે ચલો ઘર આપણું જાણે, ઘર શબ્દ આપેલો છે તો તમારે ફક્ત સ્પેલિંગ જ લખવાનો છે, ઉચ્ચાર લખવાનો નથી। એટલે અહીંયા શું આવશે? હાઉસ, બરાબર। હવે અહીંયા બાળક છે તો તેનો સ્પેલિંગ શું આવશે? તો કે ચાઇલ્ડ, CHILD, ચાઇલ્ડ, બરાબર। આ રીતે જો આ રીતે તમારે સૂચના હોય તો કેવી રીતે લખવાનું છે? તો કે સૂચના એમ લખેલ છે કે નીચે આપેલ શબ્દો સામે તેના સ્પેલિંગ સામે તેના નીચે આપેલ શબ્દો સામે તેના અંગ્રેજી સ્પેલિંગ લખો, સોરી। તો શબ્દ આપેલો હશે ઘર, તો તમારે ફક્ત તેનો સ્પેલિંગ જ લખવાનો છે, ઉચ્ચાર લખવાનો નથી, બરાબર। એ જ રીતના આગળ આગળ છે સંપૂર્ણ, એટલે કે આખે આખું, તો શું આવશે? સંપૂર્ણ, તો અહીંયા આવશે હોલ, શું આવશે? અહીંયા હોલ નો સ્પેલિંગ, બરાબર। અહીંયા ભાગ્યે જોઈ તો શું આવશે? હાર્ડલી, ભાગ્યે જ। એવું જ નથી કે આ પાંચમામાં મેં આ રીતે પુનરાવર્તન કરાવ્યું તો ફક્ત પાંચમાના જો આ શબ્દ આવશે એની સામે સ્પેલિંગ લખવાના, કોઈ પણ પાઠના આવી રીતે શબ્દ આવશે અને તેની સામે તેના સ્પેલિંગ તમારે લખવાના રહેશે, બરોબર। ભાગ્યે તો શું આવશે? હાર્ડલી, હાર્ડલી, શું આવે? હાર્ડલી એટલે ભાગ્યે, બરાબર। એ રીતે ઓલ એટલે કે બધા, ફરી આપણે ઓલ લખીએ એની પહેલા મારો કરી જોઈએ કે શબ્દ અને સ્પેલિંગ, ઘર તો હાઉસ, બાળક તો ચાર, સંપૂર્ણ તો ઓલ, ભાગ્યે તો હાર્ડલી, HARDLY, સંપૂર્ણ તો હોલ એટલે કે HOLE,
બધા તો ઓલ બધા એટલે ઓલ બધા તો ઓલ હવે હસવું તો લાફ લાફ એટલે UGH લાફ બરાબર લાફ એટલે હસવું થાય પછી છે રમવું રમવું તો પ્લે શું થાય પ્લે એટલે રમવું હવે એ જ રીતના સેડ એટલે છાંયો એસ એચ એ ડી ઈ સેડ એટલે છાંયો એટલે આપણે અહીંયા લખશું છાંયો કા છાંયો તો અહીંયા શું આવશે અહીંયા જો રમવું અને આ પ્લે તો આપણે શું કરવાનું છે સ્પેલિંગ લખવાનું છે આ રીતે ઉચ્ચાર લખી નાખો ને તો શું થશે કે ખોટું પડશે શું પડશે ખોટું પડશે સમજ્યા આપણે સ્પેલિંગ લખવાનું કીધો છે એનો ઉચ્ચાર લખવાનો નથી કીધો એટલે આપણે અહીંયા પ્લેનું શું કરશું અને અહીંયા જે છાંયો છે તેનું શું કરશું સ્પેલિંગ લખશું સેડ એટલે છાંયો એટલે તમારે શું કરવાનું છે કે સ્પેલિંગ ઉચ્ચાર અને અર્થ તૈયાર કરવાના છે બરાબર તો તમે આજે જે લખાયું તે બધું જ નોટબુકમાં વ્યવસ્થિત સારા અક્ષરે લખજો હરિ ઓમ.